મુદ્રિકાસ કુકમાં સ્વાગત છે તમારું। આજે હું તમારી સાથે શેર કરીશ સુરતના ફેમસ બિહારી સમોસાની રેસીપી। આ સમોસા ઘરમાં રહેલી વસ્તુમાંથી આસાનીથી બની જાય છે। કોથમીર ફુદીનાની તીખી ચટણી અને ગોળ આંબલીની મીઠી ચટણી સાથે આ સમોસા એકદમ ટેસ્ટી લાગે છે। બહારથી એકદમ ક્રિસ્પી એવા આ બિહારી સમોસા ટેસ્ટમાં એકદમ મજેદાર લાગે છે। તો ચાલો સૌથી સરળ રીતે તીખી મીઠી ચટણી સાથે બિહારી સમોસા બનાવવાનું શરૂ કરીએ। બિહારી સમોસા બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ બટેકા લીધા છે। બટેકાને સૌથી પહેલાં બાફી લઈશું। તો કુકરમાં બટેકાને એડ કરીશું। હવે એમાં 1.5 કપ જેટલું પાણી એડ કરીશું, એટલે કે 1 ગ્લાસ જેટલું। હવે કુકરનું ઢાંકણ પેક કરીને 3 વિસલ થવા દઈશું। 3 વિસલ થઈ ગઈ છે અને બટેકા બફાઈ ગયા છે। ખોલીને જોઈ લઈશું। બટાકા એકદમ સરસ બફાઈ ગયા છે। હવે કાઢીને ઠંડા પડવા દઈશું અને ત્યાં સુધીમાં ખજૂર આંબલીની ચટણી બનાવી લઈશું। ખજૂર આંબલીની ચટણી બનાવવા માટે મેં અહીંયા 100 ગ્રામ આંબલી લીધી છે અને 200 ગ્રામ ખજૂર લીધો છે, સાથે 200 ગ્રામ દેશી ગોળ લીધો છે। અહીંયા 100 ગ્રામ આંબલીની સામે 200 ગ્રામ ગોળ અને 200 ગ્રામ ખજૂર એડ કરીશું, પણ જો તમારી પાસે ખજૂર ન હોય તો ગોળનું માપ થોડું વધારી શકાય। હવે 2 કપ એટલે કે 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું। હવે કુકરનું ઢાંકણ બંધ કરીને 2 વિસલ થવા દઈશું। 2 વિસલ થઈ ગઈ છે અને ખજૂર આંબલી સારી રીતે બફાઈ ગયા છે। હવે પલ્પ કાઢી લઈશું। તો તેના માટે મેં અહીંયા ચાળનો લીધો છે। હવે બાફેલા ખજૂર અને આંબલી એમાં એડ કરીશું અને આ રીતે પ્રેસ કરતા જઈશું અને ઠળિયા કાઢી નાખીશું અને પલ્પ તૈયાર કરીશું। પલ્પ કાઢી લીધો છે। ઠળિયા અને આંબલીનો ભાગ નીકળી ગયો છે। હવે ચટણી બનાવી લઈશું। આપણે અહીંયા બિહારી સમોસા સાથે ખાવા માટે ચટણી બનાવીએ છીએ, એટલે વધારે ઘાટી નથી રાખવાની, તો થોડી પાતળી બનાવી દઈશું। તો હવે આ પલ્પને પેનની અંદર એડ કરીશું। હવે 2 કપ જેટલું પાણી એડ કરીશું, એટલે કે 1.5 ગ્લાસ જેટલું। પાણીને મિક્સ કરી લઈશું। હવે આની અંદર મસાલા એડ કરીશું। તો મસાલામાં અડધી ચમચી સંચળ પાવડર, 1 ચમચી આમચૂર પાવડર, 2 ચમચી કશ્મીરી લાલ મરચું, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી ધાણા જીરું પાવડર। હવે બધા મસાલાને મિક્સ કરી લઈશું। મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે। હવે ચટણીને મીડિયમ ગેસની ફ્લેમ પર ઉકળવા દઈશું। ચટણી ઉકળી ગઈ છે। હવે અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું। ગરમ મસાલાને પણ મિક્સ કરી લઈશું અને ચટણીને ઠંડી થવા દઈશું। ત્યાં સુધીમાં હવે આપણે ગ્રીન ચટણી બનાવી લઈશું। તો તેના માટે મેં અહીંયા 6 તીખા મરચાં લીધા છે। આ રીતે ટુકડા કરીને મિક્સર જારની અંદર એડ કરીશું। 4 નંગ મોળા મરચાં લીધા છે, એ પણ એડ કરીશું। થોડા ફુદીનાના પાન લીધા છે ધોઈને। 1 મોટો આદુનો ટુકડો લીધો છે, તેને કાપીને એડ કરીશું। કોથમીર એડ કરીશું। કોથમીરને ડાળી સાથે જ એડ કરવાની છે, એટલે ટેસ્ટ સારો આવે।
કોથમીરનું પ્રમાણ થોડું વધારે રાખીશું. હવે અડધા લીંબુનો રસ એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અડધી ચમચી જેટલું આખું જીરું. ચટણીનો ગ્રીન કલર જળવાઈ રહે એટલા માટે આઈસ ક્યુબ એડ કરીશું. તો અહીંયા મેં 5 આઈસ ક્યુબ લીધા છે. થોડું ઠંડુ પાણી એડ કરીશું અને મિક્સર જારની અંદર ચટણી બનાવી લઈશું. ગ્રીન ચટણી તૈયાર થઈ ગઈ છે અને કલર પણ એકદમ સરસ ગ્રીન આવી ગયો છે. હવે એક બાઉલમાં કાઢી લઈશું. બટેકા ઠંડા પડી ગયા છે. હવે ફોલી લઈશું. બટેકા ફોલાઈ ગયા છે. હવે મેશ કરી લઈશું. બટેકાને મેશ કરી લીધા છે. લોટ બાંધી લઈશું. તો તેના માટે મેં અહીંયા 400 ગ્રામ મેંદો લીધો છે. તમારે જે પ્રમાણે સમોસા બનાવવાના હોય એ પ્રમાણે લોટ લઈ શકો. તો એક મોટા વાસણની અંદર એડ કરીશું. અડધી ચમચી જેટલા અજમા એડ કરીશું. 1/4 કપ તેલ લીધું છે મોણ માટે, એ એડ કરીશું. આપણે આની અંદર મુઠ્ઠી પડતું મોણ એડ કરવાનું છે, એટલે થોડું થોડું તેલ એડ કરીને મોણ આપી દઈશું. મુઠ્ઠી પડતું મોણ લાગે એ પ્રમાણે તેલનો ઉપયોગ અહીંયા કરવાનો છે. તો મેં અહીંયા 1/4 કપ તેલ એડ કર્યું છે. આ રીતે હાથેથી જ લોટમાં મિક્સ કરવાનું છે. મુઠ્ઠી પડતું મોણ લાગી ગયું છે. હવે લોટ બાંધી લઈશું. તો તેના માટે મેં અહીંયા 1 કપ પાણી લીધું છે. જરૂર પડે એ પ્રમાણે પાણીનો ઉપયોગ કરીશું. આપણે લોટ થોડો કડક બાંધવાનો છે. થોડું થોડું પાણી નાખીને લોટ બાંધીશું. લોટ બંધાઈ ગયો છે. આ રીતનો કડક રાખવાનો છે. અને લોટ બાંધવા માટે 1 કપમાંથી થોડું પાણી વધ્યું છે. તો લોટને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. ત્યાં સુધીમાં આપણે સમોસાની અંદર ભરવા માટેનું સ્ટફિંગ તૈયાર કરી લઈશું. એક પેનની અંદર 3 ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ ગયું છે. અડધી ચમચી જેટલું આખું જીરું એડ કરીશું. 1 મોટી ચમચી આદુની પેસ્ટ, 2 ચમચી લીલા મરચાંની પેસ્ટ, મિક્સ કરી લઈશું. મસાલો એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી ગરમ મસાલો. મસાલાને મિક્સ કરી લઈશું. મસાલા મિક્સ થઈ ગયા છે. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખીશું. હવે મેં અહીંયા 250 ગ્રામ લીલા વટાણાને બાફીને મેશ કરીને લીધા છે, એ એડ કરીશું. વટાણાને મિક્સ કરી લઈશું. હવે મેશ કરેલા બટેકા એડ કરીશું. બટેકાને મિક્સ કરી લઈશું. મસાલો મિક્સ થઈ ગયો છે. હવે ઉપરથી ધાણા એડ કરીને મિક્સ કરી લઈશું. તો આપણું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. 10 મિનિટ જેવું થઈ ગયું છે. હવે એકવાર લોટને ફરીથી મસળી લઈશું
અને લોટમાંથી આ રીતે એક લુઓ લઈશું. આ રીતે ગોળ કરીને લુઆને વણી લઈશું. આ રીતનો ગોળ બનાવી લઈશું. તો લુઆને આ રીતે બધી બાજુથી એક સરખો વણી લઈશું. રોટલી વધારે જાડી કે પતલી ન થાય તેનું ધ્યાન રાખીશું. રોટલી વણાઈ ગઈ છે. આ રીતની મીડિયમ થિકનેસ રાખીશું. હવે રોટલીના એક સરખા બે ભાગ પાડી લઈશું. હવે રોટલીના અડધા ભાગની કિનારી પર પાણી લગાવી દઈશું આ રીતે, એટલે સમોસાના પડ છે એ છૂટા ન પડી જાય. તો આ રીતે પાણી લગાવીને ફોલ્ડ કરીશું. આ રીતે ફોલ્ડ કરીને થોડું પ્રેસ કરી દઈશું અને આ રીતનો કોન તૈયાર કરીશું. એની અંદર બટાકાનું સ્ટફિંગ તૈયાર કરેલું છે એ એડ કરીશું અને આ રીતે થોડું પ્રેસ કરીને ભરી દઈશું. હવે કિનારી પર ફરીથી થોડું પાણી લગાવી દઈશું અને આ રીતે પેક કરી દઈશું. આ રીતે થોડું પ્રેસ કરીને પેક કરવાનું છે, એટલે તળતી વખતે સ્ટફિંગ બહાર નીકળી ન જાય. અને આ રીતે વચ્ચેથી પ્રેસ કરી દઈશું. તો આ રીતે બધા સમોસા ભરી લઈશું. હવે સમોસાને તળવા માટે તેલ ગરમ મૂકી દઈશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે સમોસાને તળી લઈશું. તેલને વધારે ગરમ નથી કરવાનું આપણે. જો વધારે તેલ ગરમ થઈ જશે તો સમોસાની ઉપર બબલ્સ થઈ જશે. સમોસા તળાઈ ગયા છે. એકદમ સરસ કલર પણ આવી ગયો છે. હવે કાઢી લઈશું. સમોસા એકદમ સરસ તળાઈ ગયા છે. તો આ રીતે બધા સમોસા તળી લઈશું. હવે આપણે ગરમા ગરમ સમોસાને ખજૂર આંબલીની ખાટી મીઠી ચટણી અને કોથમીર ફુદીનાની ગ્રીન ચટણી સાથે સર્વ કરીશું.